Hello students. So today we are going to learn about the last chapter of fundamentals of machine design, which is design against fluctuating loading. તેનો આપણે ફર્સ્ટ ટોપિક લઈએ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન. સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ત્યારે થાય કે whenever a machine component changes the shape of its cross section, the simple stress distribution no longer holds good. This irregularity in the stress distribution caused by abrupt changes of form is called stress concentration. જ્યારે પણ એક મશીન કમ્પોનન્ટ છે એ પોતાનો શેપ છે એ પોતાના ક્રોસ સેક્શનનો શેપ ચેન્જ કરે છે ઓચિંતાનો સડનલી, તેમાં આ જે સિમ્પલ સ્ટ્રેસ ડિસ્ટ્રીબ્યુશન છે એ ના થાય. એને લીધે જે ઇરેગ્યુલારિટી જે જનરેટ થાય સ્ટ્રેસમાં, આ અબ્રપ્ટ ચેન્જીસ નહીં થાય, સડન ચેન્જીસ નહીં થાય ક્રોસ સેક્શનમાં, એને કહેવાય સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન. હવે નીચે ફિગરમાં તમે જુઓ તો જે લાઇન્સ છે બતાવી છે એ તમને બતાવે છે સ્ટ્રેસની લાઇન્સ, સ્ટ્રેસ લાઇન્સ બતાવે છે કે કઈ રીતે સ્ટ્રેસ લાઇન્સ છે એ ફ્લો કરે છે ફાઇબર્સમાં કોઈ પણ કમ્પોનન્ટને. હવે જ્યારે સડન એક ચેન્જ વચ્ચે જ્યારે હોલ પાડવામાં આવ્યો તો તમે જેમ જુઓ છો એમ જે હોલની ઉપરની સાઈડ નીચેની સાઈડ બધી લાઇન્સ છે એકબીજા સાથે ઓલમોસ્ટ મેચ થઈ ગઈ છે, એ જે પોર્શન છે એને કહેવાય સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન, કેમ કે અહીંયા આગળ સ્ટ્રેસ છે એ વધી જાય. હવે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ઇઝ અ લોકેશન ઇન એન ઓબ્જેક્ટ વેર સ્ટ્રેસ ઇઝ કોન્સન્ટ્રેટેડ, જ્યાં સ્ટ્રેસ કોન્સન્ટ્રેટ થયો હોય, બરાબર. એન ઓબ્જેક્ટ ઇઝ સ્ટ્રોંગેસ્ટ વેન ફોર્સ ઇઝ ઇવનલી ડિસ્ટ્રીબ્યુટેડ ઓવર ઇટ્સ એરિયા. ઓબ્જેક્ટ સ્ટ્રોંગેસ્ટ ક્યારે હોય કે જ્યારે ફોર્સ છે ઇવનલી ડિસ્ટ્રીબ્યુટ થયો હોય એના આખા એરિયામાં. એટલે જો રિડક્શન એરિયા આવે, જો એરિયામાં રિડક્શન થાય ઓચિંતાનું, એક્ઝામ્પલ કોઝ બાય ક્રેક રિઝલ્ટ્સ ઇન લોકલાઇઝ ઇન્ક્રીઝ ઇન સ્ટ્રેસ, એમાં સ્ટ્રેસ છે એ લોકલી એ પર્ટિક્યુલર પોર્શનમાં ઇન્ક્રીઝ થાય, જેમાં અહીંયા આગળ સર્કલની ઉપર નીચે જ્યાં કોન્સન્ટ્રેટ થઈ ગયું ત્યાં આગળ સ્ટ્રેસ ઓચિંતાનો ઇન્ક્રીઝ થઈ જાય. એને લીધે છે એ મટીરિયલ ફેલ થઈ શકે. એટલે આમાં it occurs for all kinds of stress in the presence of fillets, notches, holes, keyways, splines, surface roughness or scratches, etc. કોઈ પણ કમ્પાઉન્ડમાં જ્યારે ફિલેટ્સ હોય, નોચીસ હોય, હોલ્સ હોય, કીવેઝ હોય, સ્પ્લાઇન્સ હોય કે સરફેસ રફનેસ વધારે હોય કે સ્ક્રેચીસ હોય એની ઉપર, તો એની લીધે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશનની જે પોસિબિલિટી છે એ વધી જાય. હવે થિયોરિટિકલ કે ફોર્મ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર કોને કહેવાય? The theoretical or form stress concentration factor is defined as the ratio of maximum stress in a member to the nominal stress at the same section based upon net area. Maximum stress divided by nominal stress, એને કહેવાય theoretical stress concentration factor, KT, બરોબર. The value of KT depends upon the material and geometry of the part. KT ની વેલ્યુ છે એ મટીરિયલની જ્યોમેટ્રી અને જે કમ્પોનન્ટ છે એનું મટીરિયલ કેવું છે એની પર આધાર રાખે. હવે ફટીગ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર. વેન અ મશીન મેમ્બર ઇઝ સબ્જેક્ટેડ ટુ સાયક્લિક ઓર ફટીગ લોડિંગ, જ્યારે કોઈ પણ કમ્પોનન્ટ ઉપર સાયક્લિક અથવા ફટીગ લોડિંગ, જે સાયક્લિક લોડિંગ લાગતું હોય કે એક પર્ટિક્યુલર સાયકલમાં જ લોડ લાગી રાખે એક ધારું, બરોબર. ધ વેલ્યુ ઓફ ફટીગ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર શેલ બી અપ્લાઇડ ઇન્સ્ટેડ ઓફ થિયોરિટિકલ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર. તારે ફટીગ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર આપણે લગાડવો પડે થિયોરિટિકલ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટરની જગ્યાએ. હવે આની ફોર્મ્યુલા કઈ થાય? KF ઇઝ ઇક્વલ ટુ એન્ડ્યોરન્સ લિમિટ વિથઆઉટ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ડિવાઇડ બાય એન્ડ્યોરન્સ લિમિટ વિથ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર. આ થયું KF તમારું. હવે નોચ સેન્સિટિવિટી કોને કહેવાય? ઇટ મે બી ડિફાઇન્ડ એઝ ધ ડિગ્રી ટુ વિચ ધ થિયોરિટિકલ ઇફેક્ટ ઓફ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ઇઝ એકચ્યુઅલી રીચ્ડ. આ નોચ સેન્સિટિવિટી બતાવે છે કે કઈ ડિગ્રી સુધી થિયોરિટિકલ ઇફેક્ટ છે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશનની એકચ્યુઅલી પોગી છે, કયા લેવલ સુધી પોગી, કેટલી ડિગ્રી સુધી પોગી છે એ બતાવે છે નોચ સેન્સિટિવિટી ફેક્ટર. નોચ સેન્સિટિવિટી છે એનું ફેક્ટર ક્યુ છે is defined as the ratio of increase in actual stress to the increase in nominal stress near the discontinuity in the specimen. જ્યાં આગળ એબ્રપ્ટ ચેન્જીસ આવે છે ક્રોસ સેક્શનમાં કોઈ પણ કમ્પોનન્ટમાં, અને ત્યાં એ પોર્શનમાં નોચ સેન્સિટિવ ફેક્ટર શું બતાવે કે એ પોર્શનમાં એકચ્યુઅલ સ્ટ્રેસ નો ઇન્ક્રીઝ ડિવાઇડેડ બાય એ નોમિનલ સ્ટ્રેસનો ઇન્ક્રીઝ, એનો રેશિયો બતાવે છે કે Q is equal to KF-1 upon KT-1, where KF and KT are fatigue and theoretical stress concentration factors. The stress gradient depends mainly on the radius of the notch, hole or fillet and on the grain size of the material. Stress આ જે Q ની વેલ્યુ છે એ શેની પર આધાર રાખે? ડિપેન્ડ્સ મેઇનલી ઓન ધ રેડિયસ ઓફ નોચ, હોલ ઓર ફિલેટ. એમાં નોચ હોય, હોલ હોય કે ફિલેટ હોય જેના લીધે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન થતું હોય એના રેડિયસ ઉપર આધાર રાખે, અને મટીરિયલ જે યુઝ થયું છે કમ્પોનન્ટમાં એનું ગ્રેન સાઇઝ શું છે એની પર આધાર રાખે. હવે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન તો આપણને ખબર પડી ગઈ. હવે મેથડ્સ ટુ રિડ્યુસ, કઈ રીતે રિડ્યુસ કરવું એ આપણને ખબર હોવી જોઈએ. The presence of stress concentration cannot be totally eliminated, but it may be reduced to some extent. Totally આપણે રિમૂવ ન કરી શકીએ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશનને, પણ આપણે એની ઇફેક્ટ છે રિડ્યુસ કરી શકીએ થોડી એક્સટેન્ટ સુધી.
તો device or concept that is useful in assigning a design engine to visualize the presence of stress concentration and how it may be mitigated is that of stress flow lines. હવે એક ડિવાઇસ એની માટે એક ડિવાઇસ ઓર કન્સેપ્ટ આપણે ઊભો કરવો પડે કે જેની મદદથી ડિઝાઇન એન્જિનિયરને આપણે હેલ્પ કરી શકીએ કે એ કઈ રીતે વિઝ્યુઅલાઇઝ કરે છે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશનની પ્રેઝન્સને અને કઈ રીતે એને ઓછી કરી શકાય ઇન ટર્મ્સ ઓફ સ્ટ્રેસ લાઇન્સ. બરાબર. તો the mitigation of stress concentration means that the stress flow lines shall maintain their spacing as far as possible. મિટિગેશનનો મિનિંગ શું થાય કે સ્ટ્રેસ લાઇન્સ જે ફ્લો થાય છે એક પાર્ટથી બીજા પાર્ટમાં એ બંને વચ્ચેની સ્પેસિંગ છે કોઈ પણ બે સ્ટ્રેસ ફ્લો લાઇન્સની વચ્ચેની એ હંમેશા કોન્સ્ટન્ટ રહેવી જોઈએ ઓલમોસ્ટ. બરાબર. એમાં બહુ વધારે ચેન્જીસ આવવા ન જોઈએ. તો એની માટે થોડા ઘણા જે છે એ પોઈન્ટ આમાં આપેલા છે. એવોઇડ એબ્રપ્ટ ચેન્જીસ ઇન ક્રોસ સેક્શન. સડન ચેન્જીસ ક્રોસ સેક્શનમાં ન હોય કે કોઈ પણ એક પર્ટિક્યુલર સિલિન્ડર હાલતો એમાં ઓચિંતાનો એક વચ્ચે હોલ આવી જાય તેને લીધે છે એ એમાં સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન થઈ શકે. તો એ સડન ચેન્જીસ ન આવવા જોઈએ. પ્રોવાઇડ એડિશનલ સ્મોલર ડિસકન્ટિન્યુટીઝ એડજસ્ટન્ટ ટુ ડિસકન્ટિન્યુટી. કોઈ પણ એક મોટી ડિસકન્ટિન્યુટી મોટો ચેન્જ તમારે કરવો હોય એમાં તો એ પહેલાં જ નાના ચેન્જીસ એમાં થઈ જવા જોઈએ. એ મોટા ચેન્જ પહેલાં નાના થોડા ચેન્જીસ કરી નાખવાના કે જેને લીધે સ્ટ્રેસ ફ્લો લાઇન્સને ફ્લો થવામાં વાંધો ન હોય, કોઈ જાતનો ઓચિંતાનો ઓબ્સ્ટેકલ ન હોય કે જેને લીધે એમાં છે એ શૂટઅપ થઈ જાય અને બંને સ્ટ્રેસ ફ્લો લાઇન્સ એકબીજા સાથે બહુ નજીક આવી જાય. ઇમ્પ્રૂવ સરફેસ ફિનિશ આપણે ઇમ્પ્રૂવ કરવી પડે. આમાં તમે જુઓ કે જે નીચે ફિગરમાં ડિઝાઇન આપેલી છે કે એમાં જો પહેલું છે એ પુઅર છે, કેમ કે એમાં તમે જુઓ તો જ્યાં આગળ કોર્નર પડે છે, જ્યાં આગળ ઓચિંતાનો ડાયામીટર રિડ્યુસ થાય છે, બરાબર, તો ત્યાં આગળ છે એ સ્ટ્રેસ ફ્લો લાઇન્સ છે એકબીજા સાથે નજીક આવવાની નજીક આવી જાય ને ત્યાં આગળ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન કોર્નર ઉપર થઈ શકે. પણ જો બી, સી ને ડી તમે જુઓ, બરાબર, તો ત્યાં આગળ છે એ પહેલાં મોટો ચેન્જ કરતાં પહેલાં એક નાનો ચેન્જ નાખવો. ફિલેટના શેપમાં સી છે એ પ્રિફર્ડ છે, બરાબર, સી ને ડી બંને. એમાં એને લીધે એક સ્મોલ ચેન્જ કરી નાખ્યો મોટા ચેન્જ પહેલાં, એટલે એ છે સ્ટ્રેસ ફ્લો લાઇન્સ ઇઝીલી ફ્લો થઈને બંને વચ્ચેનો સ્પેસિંગ છે એ બહુ વધારે ચેન્જ નહીં થાય, બહુ ઓછું ચેન્જ થશે, એટલે એમાં સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન નહીં થાય, બરાબર. એટલે આનું મિનિંગ એમ થાય કે સડન તમારે ડાયામીટર ચેન્જ કરવો તો કોર્નર નહીં રાખવાનું, પણ એ જ્યાં આગળ કોર્નર શાર્પ કોર્નર્સ હોય ત્યાં આગળ તમે ફિલેટ કરી નાખો, અથવા તો કહેવાય ને કે રાઉન્ડેડ તમે ચેન્જ કરો, બરાબર, સડન ચેન્જ બદલે રાઉન્ડેડ તમે ચેન્જ કરી નાખો, અથવા તો એ ચેન્જ કરતાં આપણે નાના અડધા સેમી સર્ક્યુલર હોલ્સ તમે કટ કરી નાખો. તેને લીધે સ્ટ્રેસ ફ્લો લાઇન્સ છે એ એક પર્ટિક્યુલર સ્પેસિંગમાં એ ફ્લો થઈ શકે એવી રીતે કે બે સ્ટ્રેસ ફ્લો લાઇન્સ વચ્ચેનો જે સ્પેસિંગ ડિસ્ટન્સ છે એ ચેન્જ ન થાય, અથવા તો બહુ ઓછું ચેન્જ થાય, જેને લીધે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ના થાય, બરાબર. એટલે આ રીતે છે. બીજું છે કે આ જો ઓચિંતાનો સ્ટ્રેસ કહેવાય ને કે બેન્ડિંગ મોમેન્ટ, આમાં એક શાફ્ટ સિલિન્ડ્રિકલ કમ્પોનન્ટ તમને આપેલો છે અને એમાં બેન્ડિંગ મોમેન્ટ લાગે છે. તેને લીધે જો ઉપરનો જે પોર્શન છે સર્ક્યુલર પોર્શન, ત્યાં આગળ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન થઈ શકે. હવે જો સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન કરવું ન કરવું હોય તો એક સેમી સર્ક્યુલર હોલ બંને સાઈડ ઉપર એક કટ કરી નાખો તો ત્યાં આગળ છે એ પાછું સેમ જ તે ડિસ્ટન્સમાં સ્ટ્રેસ ફ્લો લાઇન્સ છે એ ફ્લો થવા માંડે. અથવા તો જો એક પર્ટિક્યુલર શેપમાં એને સીમાં પ્રિફર્ડમાં એ લોકોએ પર્ટિક્યુલર શેપમાં એ ચેન્જ કરેલો છે કે જેને લીધે છે એ સ્ટ્રેસ ફ્લો લાઇન્સ છે એ પર્ટિક્યુલર પોતાના એરિયામાં જ તે ફ્લો થઈને ડિસ્ટન્સ છે એ ચેન્જ ન થાય બે ફ્લો લાઇન્સ વચ્ચેનું. જો સિલિન્ડ્રિકલમાં તમારે વચ્ચે હોલ કરવો હોય તો એ ખાલી એક હોલ મોટો કરશો તો સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન વધી જશે, પણ જો મોટો હોલ કરો તો સાઈડ એની બંને બાજુ નાના હોલ્સ કરી નાખવાના કે જેને લીધે છે એ બહુ ડિફ્લેક્શન સ્ટ્રેસ ફ્લો લાઇન્સમાં વધારે આવે નહીં. એ પ્રમાણે જો થ્રેડ પોર્શન હોય, બરાબર, તેમાં ઓચિંતાનો થ્રેડ પોર્શન શરૂ થશે કોઈ પણ સિલિન્ડ્રિકલ કમ્પોનન્ટમાં તો પણ આ વાંધો પડશે કે સ્ટ્રેસ ફ્લો લાઇન્સ એકબીજાને બહુ નજીક આવી જશે. તો એની માટે શું કરવાનું કે પહેલાં એક નાનો તો ડાયામીટર મોટાથી નાનો કરી નાખવાનો, રિડ્યુસ કરી નાખવાનો, પછી થ્રેડ શરૂ કરવાનો, જેને લીધે છે એ કહેવાય ને કે સ્ટ્રેસ ફ્લો લાઇન્સ છે એ ફ્લો વિધાઉટ એની ઓબ્સ્ટ્રક્શન થઈ શકે. અથવા તો એવું કરવાનું કે નોર્મલી કેવું હોય કે આપણે સિલિન્ડરમાં કટ કરીએ તો સિલિન્ડરની જે નોમિનલ ડાયામીટર છે, કોર ડાયામીટર, એ સિલિન્ડર ડાયામીટર કરતાં નાનું હોય, પણ આમાં આપણે કઈ રીતે કરવાનું, જો આપણે કોર ડાયામીટર છે થ્રેડનો એ સિલિન્ડરના ડાયામીટર જેટલો જ રાખીએ તો જે સ્ટ્રેસ ફ્લો છે એ સ્ટ્રેટ જ ફ્લો કરશે, એમાં કોઈ પણ જાતનો કોઈ ચેન્જ નહીં આવે ડાયરેક્શનમાં. એ પ્રમાણે કરવું પડે. તો આ પ્રિફર્ડ છે એ વધારે સારું રહે એની માટે. હવે ફેક્ટર્સ ક્યાં કન્સિડર કરવાના વાઇલ ડિઝાઇનિંગ મશીન પાર્ટ્સ ટુ અવોઇડ ફેટિગ ફેલિયર ન થાય એ પ્રમાણે આપણે મશીન પાર્ટ્સ ડિઝાઇન કરવાના, તેની માટે કયા ફેક્ટર આપણે ધ્યાનમાં લેવા પડે. તો
પહેલું છે તો વેરિએશન ઇન સાઇઝ ઓફ ધ કમ્પોનન્ટ શુડ બી એઝ ગ્રેજ્યુઅલ એઝ પોસિબલ. ગ્રેજ્યુઅલ હોવું જોઈએ, સ્ટેપ બાય સ્ટેપ આપણે ચેન્જ કરવાનો શેપમાં, સડન ચેન્જ નહીં કરવાનો સાઇઝમાં. ધ હોલ્સ, નોચીસ એન્ડ અધર સ્ટ્રેસ રેઝર શુડ બી અવોઇડેડ. હોલ્સ, નોચીસ અને બીજા જે ચેન્જીસ છે કે જેને લીધે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન થઈ શકે એ બને ત્યાં સુધી અવોઇડ કરવાનું. ધ પ્રોપર સ્ટ્રેસ ડીકોન્સન્ટ્રેટર્સ સચ એઝ ફિલેટ્સ એન્ડ નોચીસ શુડ બી પ્રોવાઇડેડ વેરેવર નેસેસરી. જો આપણે એવા હોલ્સ નોચીસ કરવાની જરૂર પડે હોય કે કરવું પડે એમ હોય તો સ્ટ્રેસ ડીકોન્સન્ટ્રેટર્સ પણ યુઝ કરવા પડે, જેમ કે ફિલેટ છે, નોચીસ છે, કે જેને લીધે શાર્પ કોર્નર્સ છે એને આપણે રાઉન્ડ ઓફ કરી નાખવા પડે, ફિલેટ કરી નાખવા પડે, જેને લીધે છે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન બહુ ઓછું થાય. ધ પાર્ટ શુડ બી પ્રોટેક્ટેડ ફ્રોમ કોરોસિવ એટમોસ્ફિયર. પાર્ટને આપણે કોરોસિવ એટમોસ્ફિયરથી દૂર રાખવો પડે છે, કેમ કે કોરોઝન જો થાય તેને લીધે સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન વધી જાય. અ સ્મૂથ ફિનિશ ઓફ આઉટર સરફેસ ઓફ ધ કમ્પોનન્ટ ઇન્ક્રીઝ ધ ફટીગ લાઈફ. જો આઉટર સરફેસ કમ્પોનન્ટની હોય સ્મૂથ હોય ખૂબ જ, બહુ સરફેસ બહુ ઓછી હોય તો એને લીધે એની ફટીગ લાઈફ છે એ ઘણી વધી જાય. ધ મટીરિયલ વિથ હાઈ ફટીગ સ્ટ્રેન્થ શુડ બી સિલેક્ટેડ. એવું મટીરિયલ સિલેક્ટ કરવાનું કે જેની ફટીગ સ્ટ્રેન્થ છે બહુ વધારે હોય. ધ રેસિડ્યુઅલ કમ્પ્રેસિવ સ્ટ્રેસીસ ઓવર ધ પાર્ટ સરફેસ ઇન્ક્રીઝિસ ધ ફટીગ સ્ટ્રેન્થ. પાર્ટની સરફેસ ઉપર જે રેસિડ્યુઅલ કમ્પ્રેસિવ સ્ટ્રેસીસ જો હોય તેના લીધે એની ફટીગ સ્ટ્રેન્થ છે ઘણી વધી જાય. નેક્સ્ટ છે એન્ડ્યોરન્સ લિમિટ ને ફટીગ ફેલિયર કોને કહેવાય. It has been found experimentally that when a material is subjected to repeated stresses, it fails at stresses below the yield point stresses. Such type of failure of a material is called as fatigue. એવું એક્સપેરિમેન્ટલી જાણવામાં આવ્યું છે કે જ્યારે કોઈ પણ મટીરિયલ ઉપર રિપીટેડ સ્ટ્રેસીસ લગાડવામાં આવે, જ્યારે રિપીટેડ એકને સ્ટ્રેસ લગાડવામાં આવે એની ઉપર એક જ ડિગ્રીનો, તો એ મટીરિયલ જે ફેલ થાય એવા સ્ટ્રેસ લેવલે કે જે એના yield સ્ટ્રેસ કરતાં ઘણું નાનું હોય. નોર્મલી કોઈ પણ મટીરિયલ તો એના અલ્ટિમેટ સ્ટ્રેસ ઉપર એ ફેલ થાય, બરાબર. જો આપણે કહેવાય ને કે ડક્ટાઇલ મટીરિયલની વાત કરીએ તો એના અલ્ટિમેટ સ્ટ્રેસ ઉપર એ ફેલ થાય, બરાબર. પણ જો ફટીગ ફેલિયર, જો રિપીટેડ સ્ટ્રેસીસ એની ઉપર લગાડવામાં આવે તો એ ડક્ટાઇલ મટીરિયલ છે એ yield સ્ટ્રેસ કરતાં પણ પહેલાંનો સ્ટ્રેસ હોય ત્યારે ફેલ થઈ જાય. અલ્ટિમેટ સ્ટ્રેસ સુધી એને જવાની જરૂર ન પડે, yield સ્ટ્રેસ પહેલાં જ તે ફેલ થઈ જાય. સચ ટાઈપ ફેલિયર ઓફ મટીરિયલ ઇઝ નોટ ફટીગ ફેલિયર. આવા ફેલિયરને ફટીગ ફેલિયર કહેવાય. કે કોઈ ડક્ટાઇલ મટીરિયલ કે જે અલ્ટિમેટ સ્ટ્રેસ ઉપર ફેલ થવાનું હોય પણ એ રિપીટેડ સ્ટ્રેસ આપણે લગાડીએ તો yield સ્ટ્રેસ કરતાં પણ નાના વેલ્યુના સ્ટ્રેસ ઉપર એ ફેલ થઈ જાય અને ફટીગ ફેલિયર કહેવાય. The failure is caused by means of a progressive crack formation which are usually fine and of microscopic size. આ ફેલિયર કોણ લીધે થાય કે એક પ્રોગ્રેસિવ ક્રેક ફોર્મેશન થાય એનીમાં. આપણે કોન્સ્ટન્ટલી રિપીટેડ સ્ટ્રેસ એની ઉપર લગાડતો એટલે એક સૌથી પહેલાં ક્રેક જનરેટ થાય, પછી ધીમે ધીમે પ્રોગ્રેસ થવા માંડે, મોટી થવા માંડે, અને જ્યારે એ જનરેટ થાય ત્યારે એ ખૂબ જ ફાઇન હોય અને માઇક્રોસ્કોપિક સાઇઝની હોય, આપણને દેખાય નહીં નરી આંખે, પણ એ ધીમે ધીમે ડેવલપ થતી જેમ આપણે સ્ટ્રેસ લગાડતા જઈએ એમ. ધ ફેલિયર મે અકર ઇવન વિધાઉટ એની પ્રાયર ઇન્ડિકેશન. એવું પણ થાય કે પ્રાયર ઇન્ડિકેશન આપણે નોર્મલી ફેલ થતાં આપણને ખબર પડતી હોય વિઝ્યુઅલી કે આ હવે પાર્ટ છે ફેલ થવાનો છે, પણ ફટીગમાં એવું નથી. ફટીગમાં ઘણીવાર એવું થઈ શકે કે કોઈ પણ જાતના પ્રાયર ઇન્ડિકેશન વગર ઓચિંતાનું ફેલ થઈ જાય, આપણને ખબર પણ ના પડે કે આ ફેલ થવાનું છે એમ, કાંઈ ઇન્ડિકેશન આપણને ના મળે વિઝ્યુઅલી અને ઓચિંતાનું એ ફેલ થઈ જાય. The fatigue of material is affected by the size of the component, relative magnitude of static and fluctuating loads, and the number of load reversals. ફટીગ છે મટીરિયલની કે એ શાનાથી અફેક્ટ થાય? બાય ધ સાઇઝ ઓફ ધ કમ્પોનન્ટની સાઇઝ કેટલી છે એની ઉપર અફેક્ટ કરે. રિલેટિવ મેગ્નિટ્યુડ ઓફ સ્ટેટિક એન્ડ ફ્લક્ચ્યુએટિંગ લોડ, સ્ટેટિક અને ફ્લક્ચ્યુએટિંગ જે લોડ્સ લાગે છે રિપીટેડ સ્ટ્રેસીસના લીધે એનું રિલેટિવ મેગ્નિટ્યુડ વેલ્યુ કેટલી છે એની, અને નંબર ઓફ લોડ રિવર્સલ્સ, લોડના રિવર્સલ કેટલા છે કે પોઝિટિવ નેગેટિવ આપણે જે લગાડતા હોય કોન્સ્ટન્ટલી રિપીટેડ સ્ટ્રેસ એને ફટીગ સ્ટ્રેસીસ કહેવાય, બરાબર. અને એ નંબર ઓફ લોડ રિવર્સલ્સ છે પોઝિટિવ નેગેટિવ કોન્સ્ટન્ટલી થયા રાખે છે, એનો નંબર કેટલો, એ કેટલી વાર થયેલું છે એની પર આધાર રાખે. હવે એક સ્ટાન્ડર્ડ મિરર પોલિશ્ડ સ્પેસિમેન આમાં આપેલો છે ફિગરમાં, બરાબર. હવે સ્પેસિમેન જેમ રોટેટ થાય એની ઉપર બેન્ડિંગ સ્ટ્રેસ અપર ફાઇબર્સ ઉપર લાગતું હોય, અને એ વેરી થાય મેક્સિમમ કમ્પ્રેસિવ તો મેક્સિમમ ટેન્સાઇલ સ્ટ્રેસ વચ્ચે, અને જ્યારે બેન્ડિંગ સ્ટ્રેસ છે જ્યારે લોઅર ફાઇબર્સ ઉપર લાગતો હોય તો એ મેક્સિમમ ટેન્સાઇલથી મેક્સિમમ કમ્પ્રેસિવ સુધી વેરી થતું હોય, બરાબર. આપણે આ સ્ટાર્ટિંગમાં થઈ ગયું, જ્યારે ઉપરથી નીચે બેન્ડ થાય ત્યારે ઉપર છે એ મેક્સ ટેન્સાઇલ સ્ટ્રેસ લાગે, નીચેનામાં કમ્પ્રેસિવ લાગે, જ્યારે ઉપરની બાજુ બેન્ડ થાય ત્યારે નીચે ટેન્સાઇલ લાગે, ઉપર કમ્પ્રેસિવ લાગે, બરાબર. આ બીજા વર્ડ્સમાં કહીએ તો સ્પેસિમેન સબ્જેક્ટ ટુ કમ્પ્લીટલી રિવર્સ સ્ટ્રેસ સાયકલ. બંને જે કન્ડિશન છે એ ટોટલી રિવર્સ છે. પહેલામાં આપણે ઉપર ટેન્શન લાગતું, નીચે કમ્પ્રેસિવ લાગતું હતું. બીજી કન્ડિશનમાં નીચે ટેન્શન લાગે ઉપર કમ્પ્રેસિવ લાગે, બંને સાવ ટોટલી ઓપોઝિટ છે, કમ્પ્લીટલી રિવર્સ સાયકલ છે, બરાબર.
તો અને આ ફિગર બીજો ફિગર છે એ તમને એક ટાઈમ સ્ટ્રેસ ડાયાગ્રામ આપેલો છે. એટલે આ તમે ફિગર ગ્રાફ ઉપર તમે કહી શકો કે કોન્સ્ટન્ટલી જે વેરી થયા રાખે સ્ટ્રેસ છે આ જ્યારે આ પર્ટિક્યુલર જે પાર્ટ છે એને રોટેટ કરવામાં આવે ત્યારે, બરોબર. હવે endurance limit is defined as the maximum value of the completely reverse bending stress which a polished standard specimen can withstand without failure for infinite number of cycles. આ જ્યારે રોટેશનની છે સાયકલ છે ઇન્ફાઇનાઇટ નંબરની હોય ત્યારે એન્ડ્યોરન્સ લિમિટ કોને કહેવાય કે એ ઇન્ફાઇનાઇટ નંબર ઓફ સાયકલ સુધી જે બેન્ડિંગ જે કમ્પ્લીટલી રિવર્સ બેન્ડિંગ સ્ટ્રેસની મેક્સિમમ વેલ્યુ કે જે આ પોલિશ સ્પેસિમેન છે એ વિથસ્ટેન્ડ કરી શકે ફેલિયર સિવાય. મેક્સિમમ બેન્ડિંગ સ્ટ્રેસની વેલ્યુ, બરોબર, અહીંયા આ પર્ટિક્યુલર સ્પેસિમેન ઉપર લાગતું હોય અને સ્પેસિમેન ફેલ ના થાય એ વેલ્યુ જે છે એને એન્ડ્યોરન્સ લિમિટ કહેવાય ઇન્ફાઇનાઇટ નંબર ઓફ સાયકલ્સ માટે. તેમાં આ હવે આપણે જોવું પડે કે ટર્મ એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ યુઝ ફોર રિવર્સ બેન્ડિંગ ઓનલી. એન્ડ્યોરન્સ લિમિટ છે રિવર્સ બેન્ડિંગ માટે જ યુઝ થાય. જ્યારે બીજા ટાઈપ્સ ઓફ લોડિંગ હોય તેની માટે એન્ડ્યોરન્સ સ્ટ્રેન્થ યુઝ થાય. ટર્મ છે એન્ડ્યોરન્સ લિમિટ હંમેશા રિવર્સ બેન્ડિંગ માટે યુઝ થશે અને જ્યારે બાકી બીજા કોઈ ટાઈપ્સ ઓફ લોડ હશે તો એની માટે એન્ડ્યોરન્સ સ્ટ્રેન્થ ટર્મ યુઝ થશે જ્યારે ફટીગ સ્ટ્રેસની વાત થતી હોય ત્યારે. It may define as the safe maximum stress which can be applied to the machine part working under actual conditions. Actual conditions જ્યારે કોઈ પણ મશીન પાર્ટ વર્ક કરતો હોય તેની ઉપર જે સૌથી સેફ મેક્સિમમ સ્ટ્રેસની વેલ્યુ છે એને આપણે ફટીગ સ્ટ્રેન્થ કહી શકીએ અથવા તો એન્ડ્યોરન્સ સ્ટ્રેન્થ કહી શકીએ. મશીન મેમ્બર જ્યારે કમ્પ્લીટલી રિવર્સ સ્ટ્રેસને સબ્જેક્ટ થતું હોય, જ્યારે ઉપર કમ્પ્લીટલી રિવર્સ સ્ટ્રેસ લાગતું હોય તો મેક્સિમમ સ્ટ્રેસ ઇન ટેન્શન ઇઝ ઇક્વલ ટુ મેક્સિમમ સ્ટ્રેસ ઇન કમ્પ્રેશન. ત્યારે ટેન્શનમાં જે મેક્સિમમ સ્ટ્રેસ છે એની વેલ્યુ કમ્પ્રેશનના મેક્સિમમ સ્ટ્રેસ જેટલી જ હોય, બંનેની વેલ્યુ સેમ હોય. એકચ્યુઅલ પ્રેક્ટિસમાં ઘણા મશીન મેમ્બર્સ છે એ અલગ રેન્જના સ્ટ્રેસ લેવલ ઉપર જતી હોય કમ્પ્લીટલી રિવર્સ સ્ટ્રેસ કરતા. એમાં બીજી એની સ્ટ્રેસની કન્ડિશન ઘણી ડિફરન્ટ હોય એકચ્યુઅલ પ્રેક્ટિસમાં. આ આપણે થિયોરિટિકલી વાત કરીએ છીએ. એટલે હવે સ્ટ્રેસ છે એ વર્સિસ ટાઈમ ડાયાગ્રામ ફ્લેક્ચ્યુએટિંગ સ્ટ્રેસ માટે સિગ્મા મીન અને સિગ્મા મેક્સની વેલ્યુ આમાં ફિગરમાં આપેલી છે, બરોબર. તો સિગ્મા એ જ આમાં સિગ્મા એની વેલ્યુ આપણી છે એ મેક્સિમમ અને મિનિમમ વચ્ચેનું એવરેજ છે, બરોબર. તો સિગ્મા એ ઇઝ ઇક્વલ ટુ ઓલ્ટરનેટિંગ સ્ટ્રેસ સિગ્મા એ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા મેક્સ સિગ્મા મિનિમમ બાય 2, બરોબર, એ મળે. હવે ફોલોઈંગ રિલેશન્સ આપણને કયા રિલેશન મળે આપણે? સિગ્મા એમ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ પ્લસ સિગ્મા મેક્સ પ્લસ સિગ્મા મિન બાય 2, બરોબર. મીન સ્ટ્રેસ છે એવરેજ સ્ટ્રેસ. ઓલ્ટરનેટિંગ સ્ટ્રેસ છે સિગ્મા એ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા એક્સ માઇનસ સિગ્મા મિન બાય 2, બરોબર. હવે એન્ડ્યોરન્સ લિમિટના કયા ફેક્ટર્સ અફેક્ટ? સૌથી પહેલાં સાઇઝ ઇફેક્ટ. ધ સ્ટ્રેન્થ ઓફ ધ લાર્જ મેમ્બર્સ ઇઝ લોઅર દેન ધેટ ઓફ સ્મોલ સ્પેસિમેન્સ. સ્ટ્રેન્થ છે એ લાર્જ મેમ્બર્સની સ્મોલ મેમ્બર્સ કરતાં ઘણી વધારે હોય. This may be due to two reasons. આના બે કારણો હોઈ શકે. The larger the member will have a larger distribution of weak points than the smaller one on average fails at a lower stress. લાર્જર મેમ્બર છે, બરોબર, એનો વીક પોઈન્ટ્સનું ડિસ્ટ્રીબ્યુશન ઘણું વધારે મોટું હશે, બરોબર, એટલે અને સ્મોલ સ્પેસિમેન કરતાં. અને એવરેજ પકડીને ચાલે તો એ બહુ ઘણા લોઅર સ્ટ્રેસે એ ફેલ થઈ જાય. લાર્જર મેમ્બર્સ have larger surface areas. This is important because the imperfections that cause fatigue failure are usually at the surface. Surface area છે લાર્જ મેમ્બર્સનો સ્મોલ મેમ્બર્સ કરતાં ઘણો વધારે હોય અને આ ઇમ્પોર્ટન્ટ છે. શું કામ? કેમ કે નોર્મલી છે જે ઇમ્પરફેક્શન્સને અથવા તો જે ઇરેગ્યુલારિટીઝને લીધે ફટીગ ફેલિયર થાય એ નોર્મલી મશીન કમ્પાઉન્ડના સરફેસ ઉપર હોય. એટલે જેટલી સરફેસ એરિયા વધારે હોય એટલો સ્ટ્રેસ છે એ વધારે ડિસ્ટ્રીબ્યુટ થઈ જાય, એને લીધે ફેલિયરના ચાન્સીસ ઘણા ઘટી જાય, બરોબર. ઇફેક્ટ કરવું આપણે એન્ડ્યોરન્સ લિમિટ વધારી હોય તો કઈ રીતે? ઇન્ક્રીઝિંગ ધ સાઇઝ રિઝલ્ટ્સ ઇન લાર્જર સરફેસ એરિયા એન્ડ ક્રિએશન ઓફ સ્ટ્રેસીસ. જેમ સાઇઝ આપણે વધારીએ નોર્મલી સેક્શન થિકનેસ ત્યારે સરફેસ એરિયા વધી જાય અને સ્ટ્રેસીસના ક્રિએશન પણ વધી જાય. આ ફેક્ટરને લીધે ક્રેક ઇનિશિએશનની પ્રોબેબિલિટી ઘણી વધી જાય અને આ ફેક્ટરમાં આપણે મગજમાં રાખવું પડે વાઇલ ડિઝાઇનિંગ લાર્જ સાઇઝ કમ્પોનન્ટ. લાર્જ સાઇઝ કમ્પોનન્ટ ધ્યાનમાં ના બનાવતો હોય ત્યારે આપણે આ વસ્તુ ધ્યાનમાં રાખવી પડે. સેકન્ડ છે સરફેસ રફનેસ. ઓલમોસ્ટ ઓલ ફટીગ ક્રેક્સ ન્યુક્લિએટ એટ ધ સરફેસ ઓફ ધ મેમ્બર્સ. નોર્મલી જેટલી ફટીગ ક્રેક્સ હોય બધી સરફેસ ઉપર જ જનરેટ થાય પાર્ટના. આ કન્ડિશન ઓફ સરફેસ રફનેસ એન્ડ સરફેસ ઓક્સિડેશન ઓર કોરોઝન આર વેરી ઇમ્પોર્ટન્ટ. સરફેસ રફનેસ અને સરફેસ ઓક્સિડેશન ઓર કોરોઝનની જે કન્ડિશન છે એ ઘણી ઇમ્પોર્ટન્ટ છે આ પોઈન્ટ ઉપર. એક્સપેરિમેન્ટ્સ એવું બતાવ્યું છે કે ડિફરન્ટ સરફેસ ફિનિશિસ ઓફ ધ સેમ મટીરિયલ વિલ શો ડિફરન્ટ ફટીગ સ્ટ્રેન્થ. એક્સપેરિમેન્ટ એવું બતાવ્યું છે કે એક જ મટીરિયલના અલગ અલગ ડિફરન્ટ સરફેસ ફિનિશ હોય તેની બધાની એન્ડ્યોરન્સ સ્ટ્રેન્થ છે એ અલગ અલગ હોય. મેથડ્સ જેની મદદથી સરફેસ ફિનિશને આપણે ઇમ્પ્રૂવ કરી શકીએ અને જેને લીધે કમ્પ્રેસિવ સ્ટ્રેસ ઓન ધ સરફેસ છે એ ઇન્ટ્રોડ્યુસ થાય રેસિડ્યુઅલ કમ્પ્રેસિવ સ્ટ્રેસ સરફેસ ઉપર, એની લીધે એની ફટીગ સ્ટ્રેન્થ છે ઘણી વધી જાય. ટૂંકમાં આપણે આ કહેવાય માંગે સરફેસ રફનેસ આપણે જેટલી પોલિશ રાખશું, જેટલી રેગ્યુલર રાખશું
એટલે એની ઉપર ફટીગ સ્ટ્રેન્થ એની વધારે રહેશે. બરાબર. થર્ડ છે ઇફેક્ટ ઓફ ટેમ્પરેચર. When a mechanical component operates above the room temperature, its ultimate tensile strength and hence endurance limit decreases with increase in temperature. Endurance limit અને ટેમ્પરેચરનો રિલેશન છે એ ઇન્વર્સ છે. જેમ જેમ ટેમ્પરેચર વધશે વર્કિંગ કન્ડિશન એમ એની મટીરિયલની એન્ડ્યોરન્સ લિમિટ છે એ ઘટવા મળશે. અને ફોર્થ છે ઇફેક્ટ ઓફ મેટાલર્જિકલ વેરિયેબલ્સ. ફટીગ સ્ટ્રેન્થ જનરલી ઇન્ક્રીઝ વિથ ઇન્ક્રીઝ ઇન UTS. અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થ જેમ વધે મટીરિયલની એમ એની સાથે સાથે ફટીગ સ્ટ્રેન્થ પણ વધતી જાય. Fatigue strength of quenched and tempered steels. Tempered martensitic structure have better fatigue strength. Quenched and tempered steels હોય બરોબર. આ quenched and tempering છે બંને એ હાર્ડનિંગના ઓલા કહેવાય ને કે શું કહેવાય ઓલાના વર્ક હાર્ડનિંગ સ્ટ્રેન હાર્ડનિંગના ટર્મ્સ છે બરોબર. એટલે quenched and tempered steels હોય એની ફટીગ સ્ટ્રેન્થ છે એ ઘણી વધારે હોય. હવે ફાઇનર ગ્રેન સાઇઝ શોઝ બેટર ફટીગ સ્ટ્રેન્થ ધન કોર્સર ગ્રેન સાઇઝ. જેમ ગ્રેન સાઇઝ એની વધારે ફાઇન અને વધારે સ્મૂથ હોય મટીરિયલની બરોબર એમ એની ફટીગ સ્ટ્રેન્થ છે વધારે હોય. અને નોન મેટલિક ઇન્ક્લુઝન્સ આઈધર એટ સરફેસ ઓર સબ સરફેસ રિડ્યુસીસ ધ ફટીગ સ્ટ્રેન્થ. જો કોઈ પણ મેટલિક સરફેસની મેટલિક કમ્પોનન્ટની સરફેસ ઉપર જો નોન મેટલિક ઇન્ક્લુઝન્સ હોય બરોબર નોન મેટલ લેયર હોય તો એની લીધે ફટીગ સ્ટ્રેન્થ છે એની ઘટી જાય. હવે એસન ડાયાગ્રામ જોઈએ આપણે. The fatigue strength of material is determined by RR more rotating beam machine. આ રોટેટિંગ બીમ ફટીગ ટેસ્ટ મશીન તમને ફિગરમાં બતાવેલી છે. આમાં સ્પેસિમેનને બે ઓલા વચ્ચે બે જે ચક જેવું હોય ચક જેવા કમ્પાઉન્ડ છે એની વચ્ચે એને હોલ્ડ કરવામાં આવે પછી એને ઇલેક્ટ્રિક મોટરથી હાઈ સ્પીડ રોટેટ કરવામાં આવે. ધ સરફેસ ઇઝ પોલિશ્ડ ઇન ધ એક્સિયલ ડિરેક્શન. કોન્સ્ટન્ટ બેન્ડિંગ લોડ ઇઝ અપ્લાઇડ. એની ઉપર કોન્સ્ટન્ટ બેન્ડિંગ લોડ અપ્લાય જે વેટ્સને લીધે છે એ આ સ્પેસિમેન છે એ એક પર્ટિક્યુલર જગ્યાએ બેન્ડ થવા માંડે ત્યાં પછી એને રોટેટ કરવામાં આવે હાઈ સ્પીડે. A record is kept of the number of cycles required to produce failure at a given stress. એક પર્ટિક્યુલર સ્ટ્રેસ ઉપર કેટલું ફેલિયર જનરેટ કરવા માટે નંબર ઓફ સાયકલ્સનો રેકોર્ડ રાખવામાં આવે. Earlier consideration will show that if the stress is kept below a certain value, the material will not fail whatever may be the number of cycles. એક થોડું કન્સિડરેશન આપણે જોઈએ તો આપણને ખબર પડે કે જો એક સ્ટ્રેસ છે એને એક પર્ટિક્યુલર વેલ્યુ કરતાં ઓછી રાખવામાં આવે સ્ટ્રેસને તો ગમે એટલી નંબર ઓફ સાયકલ્સ સ્પેસિફિકને ફેરવી લ્યો એ મટીરિયલ જે ફેલ નહીં થાય. આ સ્ટ્રેસને આપણે એન્ડ્યોરન્સ ઓર ફટીગ લિમિટ કહેવાય કે જે ડોટેડ લાઇનથી બતાવવામાં આવ્યું છે બરાબર. હવે આને ફટીગ લિમિટ કોને કહેવાય? ઇટ્સ ડિફાઇન્ડ એઝ ધ મેક્સિમમ વેલ્યુ ઓફ ધ કમ્પ્લીટલી રિવર્સ બેન્ડિંગ સ્ટ્રેસ વિચ અ પોલિશ્ડ સ્ટન્ટ સ્પેસિમેન કેન વિથસ્ટેન્ડ વિધાઉટ ફેલિયર ફોર ઇન્ફાઇનાઇટ નંબર ઓફ સાયકલ્સ. મેક્સિમમ વેલ્યુ કમ્પ્લીટલી રિવર્સ બેન્ડિંગ સ્ટ્રેસની કહેવાય એન્ડ્યોરન્સ લિમિટને કે જે આ પર્ટિક્યુલર પોલિશ્ડ સ્ટન્ટ સ્પેસિમેન છે એ વિથસ્ટેન્ડ કરી શકે ફેલિયર સિવાય ફોર ઇન્ફાઇનાઇટ નંબર ઓફ સાયકલ્સ યુઝલી 10⁷ સાયકલ્સ બરાબર. આમાં 107 છે પણ એ ભૂલ છે 10⁷ આવે બરાબર. હવે એન્ડ્યોરન્સ સ્ટ્રેન્થ અને લિમિટ અને અલ્ટિમેટ સ્ટ્રેન્થ વચ્ચેનો રિલેશન શું આવે એ આપણે જો સ્ટીલ માટે SE પ્રાઇમ છે એ તમને એન્ડ્યોરન્સ લિમિટ બતાવી છે અને SUT છે તમારે અલ્ટિમેટ સ્ટ્રેન્થ છે. તો SE એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ ઇક્વલ ટુ 0.5 અલ્ટિમેટ સ્ટ્રેન્થ where ultimate strength is less than or equal to 200 KSI to the 1400 megapascal બરાબર. એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ ઇક્વલ ટુ 100 KSI જ્યારે અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થ છે એ 200 KSI થી વધારે હોય અને 700 મેગાપાસ્કલ જ્યારે SUT છે એટલે 1400 મેગાપાસ્કલ કરતાં વધારે હોય ટૂંકમાં. અને કાસ્ટ આયર્ન માટે જોઈએ આપણે તો એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ ઇક્વલ ટુ 0.4 અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થ જ્યારે 400 મેગાપાસ્કલ કરતાં ઓછી વેલ્યુ અલ્ટિમેટ ટેન્સાઇલ સ્ટ્રેન્થની બરાબર. અને જ્યારે 400 મેગાપાસ્કલ કરતાં વધારે હોય 60 KSI કરતાં વધારે હોય ત્યારે એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ ઇક્વલ ટુ 24 KSI બરાબર. તો આ છે તમારું કાસ્ટ આયર્ન ને સ્ટીલનું જે એન્ડ્યોરન્સ લિમિટ અને ફટીગ સ્ટ્રેન્થ એન્ડ્યોરન્સ લિમિટ અને અલ્ટિમેટ સ્ટ્રેન્થ વચ્ચેનું રિલેશન. નેક્સ્ટ છે એલ્યુમિનિયમ માટે. તો સ્ટાન્ડર્ડ SC પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ 0.4 SUT જ્યારે SUT છે એ 330 મેગાપાસ્કલ કરતાં ઓછું હોય. જો એની કરતાં વધારે હોય અથવા એની જેટલું હોય તો 19 એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ ઇક્વલ ટુ 19 KSI બરાબર. મેગાપાસ્કલમાં પણ તમને આપેલું છે. અને કોપર એલોય્સ હોય અને આમાં એલ્યુમિનિયમ સાયકલ છે આપણે ફોર N ઇઝ ઇક્વલ ટુ 5 સાયકલ્સ 80 સાયકલ માટે. અને કોપર એલોય્સ માટે પણ સાયકલની વેલ્યુ સેમ છે પણ
આ વેલ્યુ થશે એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ ઇક્વલ ટુ 0.4 SUT ફોર SUT લેસ ધેન 40 KSI અથવા 280 મેગાપાસ્કલ. જો એની કરતાં વધારે હોય 40 KSI કરતાં અથવા એની જેટલું હોય તો એન્ડ્યોરન્સ લિમિટ ઇઝ ઇક્વલ ટુ 14 KSI, જે કહેવાય 100 મેગાપાસ્કલ. હવે કરેક્શન ફેક્ટર્સ એન્ડ્યોરન્સ લિમિટ માટેના. તો એસી આ ઇક્વેશન એસી ઇઝ ઇક્વલ ટુ કે ઇન્ટુ કેબી ઇન્ટુ કેસી ઇન્ટુ કેડી ઇન્ટુ કેઈ ઇન્ટુ કેએફ ઇન્ટુ એસી પ્રાઇમ. જ્યાં એસી છે તમારો એન્ડ્યોરન્સ લિમિટ ઓફ કમ્પોનન્ટ, એસી પ્રાઇમ છે તમારું એન્ડ્યોરન્સ લિમિટ એક્સપેરિમેન્ટલ, K1 છે સરફેસ ફિનિશ ફેક્ટર, કેબી છે સાઇઝ ફેક્ટર, કેસી છે રિલાયબિલિટી ઓર સ્ટેટિસ્ટિકલ સ્કેટર ફેક્ટર, કેડી છે લોડિંગ ફેક્ટર, કેઈ છે ઓપરેટિંગ ટી ફેક્ટર એટલે ઓપરેટિંગ ટેમ્પરેચર ફેક્ટર, અને કેએફ છે તમારું સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર. હવે સૌથી પહેલાં સરફેસ ફેક્ટર કે the rotating beam test specimen has a polished surface. Most components don't have a polished surface. Scratches and imperfections on the surface act like stress razors and reduce the fatigue life of a part. Use either the graph or the equation with the table shown below. K is equal to A into SUT the whole raised to B. બરાબર. હવે નોર્મલી કોઈ પણ જેમ મેં આપણે પહેલાં વાત થઈ એમ જો સ્પેસિમેનની સરફેસ ફિનિશ ઘણી સ્મૂથ હોય ત્યાં એમાં એની ફેટિગ સ્ટ્રેન્થ ઘણી વધારે હોય. જો સ્ક્રેચીસ કે એવું કાંઈ હોય તો એને લીધે એ સ્ટ્રેસ રેઝનું કામ કરે, સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન એનાથી એને લીધે વધી જાય અને ફટિક ફેલિયર છે એ જલ્દી થઈ જાય. બરાબર. તો આપણે કે ની વેલ્યુ ફાઇન્ડ કરીએ તો કાં તો આપણે ગ્રાફનો યુઝ કરશો તો ઇક્વેશન જે નીચે આપેલું છે કે એ ઇઝ ઇક્વલ ટુ કેપિટલ એ ઇન્ટુ SUT ધ હોલ રેઝ ટુ બી. બરાબર. એનો વેલ્યુ ફાઇન્ડ કરવાની. આ ટેબલ નીચે આપેલું છે તમને. જો સરફેસ ફિનિશ ગ્રાઉન્ડ હોય તો કેપિટલ એની વેલ્યુ 1.58, સ્મોલ બીની વેલ્યુ -0.085. બરાબર. મેગાપાસ્કલમાં. મશીન ઓર કોલ્ડ રોડ જો ફિનિશ હોય તો 4.51 અને -0.265 બીની વેલ્યુ. હોટ રોડ હોય તો 57.7 કેપિટલ એ અને -0.718 બી. અને એસ ફોર્સ્ડ હોય તો 272 કેપિટલ એની વેલ્યુ અને -0.995 સ્મોલ બીની વેલ્યુ. અને SUT છે તમારી અલ્ટિમેટ સ્ટ્રેન્થ. આમાં તમને કોઈ પણ ન્યુમેરિકલ છે તેમાં તમને કન્ડિશન આપેલી છે કે કયા ટાઈપનું કમ્પોનન્ટ છે, કે ગ્રાઉન્ડ છે, કોલ્ડ રોડ છે, હોટ રોડ છે, તો AS ફોર્સ્ડ છે. બરાબર. એ પ્રમાણે તમારા આ ટેબલ ઉપરથી તમારે વેલ્યુ લેવાની રહેશે. હવે સાઇઝ ફેક્ટર બી કેબી. તો લાર્જર પાર્ટ છે આપણે પેલા વાત તેમ જેમ સરફેસ એરિયા વધારે હોય પાર્ટ્સનો, બરાબર, એમ એનું ફેલિયર છે એ જલ્દી થઈ જાય જો નાના કમ્પોનન્ટ્સ કરતાં. તેની માટેની કેબીની વેલ્યુ આપણે ફાઇન્ડ કરવાની રહેશે. તો ફોર સોલિડ રાઉન્ડ ક્રોસ જો સોલિડ રાઉન્ડ ક્રોસ સેક્શન હોય, બરાબર, સોલિડ ક્રોસ સેક્શન રેક્ટેંગ્યુલર, તો જો ડાયામીટર છે એ 8 mm કરતાં ઓછો હોય અથવા એની જેટલો હોય તો કેબીની વેલ્યુ 1 થશે. જો 0.3 ઇંચ અને 10 ઇંચની વચ્ચે છે તો કેબીની વેલ્યુ થશે 0.869 ઇન્ટુ D રેઝ ટુ -0.97. બરાબર. ટૂંકમાં એટલે કે જો 8 mm જો એના એમએમમાં જોઈએ તો 8 mm ને 250 mm ની વચ્ચે હશે ડીની વેલ્યુ, ડાયામીટરની વેલ્યુ, તો કેબીની વેલ્યુ થશે 1.189 ઇન્ટુ D રેઝ ટુ -0.97. -0.097. બરાબર. જો કમ્પાઉન્ડની ડાયામીટર એ 250 mm કરતાં વધારે હોય તો કેબીની વેલ્યુ થશે 0.6. બરાબર. તો આ છે તમારું સાઇઝ ફેક્ટર. થર્ડ છે રિલાયબિલિટી ફેક્ટર. તો રિલાયબિલિટી ફેક્ટર આપણે ડિપેન્ડ્સ અપોન રિલાયબિલિટી રિક્વાયરમેન્ટ ઓફ મેકેનિકલ કમ્પાઉન્ડ. મેકેનિકલ કમ્પાઉન્ડની રિલાયબિલિટીની રિક્વાયરમેન્ટ કેટલી છે એની પર આધાર રાખે. તો રિલાયબિલિટી કરેક્શન ફેક્ટર છે એ એન્ડ્યોરન્સ લિમિટ આનું ટેબલ નીચે 50% રિલાયબિલિટી હોય તો કેસની વેલ્યુ 1, 90% જોતી હોય તો 0.897, 99% જોતી હોય તો 0.814, 99.9 હોય તો 0.753, 99.99 હોય તો 0.702 અને 99.999 હોય તો 0.659. બરાબર. આ છે તમારું કેસી. ફરી કેજી હતું આ લોડ ફેક્ટર કેસી. તો પ્યોર એક્શન લોડ હોય તો કેસી 0.7, પ્યોર બેન્ડિંગ હોય તો કેસી 1, કમ્બાઇન્ડ લોડિંગ હોય તો કેસી નું વેલ્યુ 1, ને જો પ્યોર ટોર્શન હોય તો કેસીની વેલ્યુ 1 ઇફ વોન માઇસ સ્ટ્રેસ ઇઝ નોટ યુઝડ. યુઝ 0.577 ઇફ જો વોન માઇસ સ્ટ્રેસ યુઝ કરેલો હોય પ્યોર ટોર્શનમાં વોન માઇસ સ્ટ્રેસ ઇક્વેશન તો કેસીની વેલ્યુ 1, જો નો યુઝ ન થયો હોય તો કેસીની વેલ્યુ 0.577. ટેમ્પરેચર ફેક્ટર આ છે એ ટેસ્ટ ટેમ્પરેચર અને ઓપરેટિંગ ટેમ્પરેચર બંને વચ્ચેના ડિફરન્સને અકાઉન્ટમાં લઈને એ કરે છે. બરાબર. જો કાર્બન સ્ટીલ જો તો ફેટિગ સ્ટ્રેન્થ ઓપરેટિંગ ટેમ્પરેચરને કાંઈ એફેક્ટ નહીં થાય. બરાબર. તો એમાં કેઈની વેલ્યુ 1 થશે. જો કેઈની વેલ્યુ છે એ 450 જ્યારે 45 થી 450 ડિગ્રીની વચ્ચે હશે કાર્બન એલોય સ્ટીલ્સ માટે ત્યારે કેઈની વેલ્યુ 1 થશે.
તો 450થી 550ની વચ્ચે હશે તો કેની વેલ્યુ થશે 1 - 500 ઇન્ટુ T-450, બરાબર. ને જો 800, જો આ ફેરનહાઇટમાં નીચેનું ઇક્વેશન આપેલું છે સેમ એ આપણે ડિગ્રી સેલ્સિયસને ધ્યાનમાં રાખીને કરવાનું. જો એ 450 ને 550 ડિગ્રીની વચ્ચે હશે ટેમ્પરેચર તો કેની વેલ્યુ થશે 1 - 500 ઇન્ટુ T-450, બરાબર. હવે ડિઝાઇન પ્રોસેસ. સૌથી પહેલાં ડિટરમાઇન ધ મેક્સિમમ ઓલ્ટરનેટિંગ અપ્લાઇડ સ્ટ્રેસ સિગ્મા એ ઇન ટર્મ્સ ઓફ સાઇઝ એન્ડ ક્રોસ સેક્શનલ પ્રોફાઇલ, બરાબર. સૌથી પહેલાં મેક્સિમમ ઓલ્ટરનેટેડ અપ્લાઇડ સ્ટ્રેસ આપણે ફાઇન્ડ કરવાનું રહેશે. સેકન્ડ છે ચૂઝ મટીરિયલ, એની ઉપરથી મટીરિયલ સિલેક્ટ કરે એની પરથી આપણને યીલ્ડ સ્ટ્રેસ અને અલ્ટિમેટ સ્ટ્રેસ મળશે. ચૂઝ સેફ્ટી ફેક્ટર n, બરાબર. ફેક્ટર સેફ્ટી આપણે કન્સિડર કરવાનું રહેશે. ડિટરમાઇન ઓલ મોડિફાઇંગ ફેક્ટર્સ એન્ડ કેલ્ક્યુલેટ ધ એન્ડોન્સ લિમિટ ઓફ ધ કમ્પોનન્ટ એસી. બધા મોડિફાઇંગ ફેક્ટર્સ જે કે કેબી કે સી કેડી કે કેએફ છે એ બધા આપણે ફાઇન્ડ કરવાના રહેશે અને એની પરથી આપણે એસસીની વેલ્યુ ફાઇન્ડ કરવાનું રહેશે, બરાબર. ડિટરમાઇન ફટિગ સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર કેએફ, પછી એની પરથી આપણે કેએફની વેલ્યુ ફાઇન્ડ કરવાની રહેશે. હવે યુઝ ડિઝાઇન ઇક્વેશન ટુ કેલ્ક્યુલેટ સાઇઝ. ડિઝાઇન ઇક્વેશનની મદદથી આપણે સાઇઝ કેલ્ક્યુલેટ કરવાની છે. ઇન્વેસ્ટિગેટ ડિફરન્ટ ક્રોસ સેક્શન્સ ઓપ્ટિમાઇઝ ફોર સાઇઝ ઓર વેટ. હવે અલગ અલગ ક્રોસ સેક્શન આપણે ની પ્રોફાઇલ્સ આપણે ઇન્વેસ્ટિગેટ કરવાની કે સાઇઝમાં ઓર વેટ માટે આપણે એને ઓપ્ટિમાઇઝ કરવાનું કે કઈ જે ક્રોસ સેક્શન જે આપણે બેસ્ટ રહેશે. હવે આપણે એક આગળ જોઈ લઈએ તો ડિઝાઇન ફોર ફાઇનાઇટ લાઈફ માટે ડિઝાઇન કરતા હોઈએ તો SN ઇઝ ઇક્વલ ટુ A ઇન્ટુ N ધ હોલ રેઝ ટુ B, બરાબર. આ તમારો SN ડાયાગ્રામ છે. N છે તમારું નંબર ઓફ સાયકલ્સ છે, બરાબર. ફટિગ લાઇનનું ઇક્વેશન છે, બરાબર. જે કવર્ડ લાઇન બતાવે છે, કહેવાય ને સ્લોપવાળી લાઇન, એનું ઇક્વેશન છે SN ઇઝ ઇક્વલ ટુ A ઇન્ટુ N કેપિટલ N ધ હોલ રેઝ ટુ B, બરાબર. હવે પોઈન્ટ એ ઉપર જે SN ઇક્વલ ટુ 0.9 ઇન્ટુ SUT આવશે, બરાબર. પોઈન્ટ એ ઉપર જો આપણે SNની વેલ્યુ અને Nની વેલ્યુ થશે 10⁻³ ને જો પોઈન્ટ બી આપણે ધ્યાનમાં લઈએ પહેલી ફિગરમાં તો SNની વેલ્યુ થશે 80 જેટલી, બરાબર, અને Nની વેલ્યુ થશે 10⁻6. હવે બીજું ફિગર લઈએ તો પોઈન્ટ એ ઉપર SNની વેલ્યુ સેમ થશે 0.9 ઇન્ટુ SUT અને Nની વેલ્યુ 10⁻³ સાયકલ્સ. ને જો પોઈન્ટ બી લઈએ તો એ અલગ થશે SN ઇક્વલ ટુ SF થશે, બરાબર, અને Nની વેલ્યુ થશે 5 ઇન્ટુ 10⁸. હવે SN ઇઝ ઇક્વલ ટુ A ઇન્ટુ N ધ હોલ રેઝ ટુ B જે આ ફટિગ લાઇનનું ઇક્વેશન છે, બરાબર. એને આપણે લોગની કન્ડિશન લગાડીએ તો log SN ઇઝ ઇક્વલ ટુ log A પ્લસ B log N, બરાબર. હવે અપ્લાય કન્ડિશન્સ ફોર પોઈન્ટ A એન્ડ B ટુ ફાઇન્ડ ધ ટુ કોન્સ્ટન્ટ્સ A એન્ડ B. આપણે હવે સ્મોલ A અને સ્મોલ B ની વેલ્યુ ફાઇન્ડ કરવાની તેની માટે આપણે કન્ડિશન્સ પોઈન્ટ A ને B ની આપણે આ લોગવાળા ઇક્વેશનમાં લગાડીએ તો log -9 SUT ઇઝ ઇક્વલ ટુ log A પ્લસ B log 10⁻³, બરાબર. આપણને SN ને Nની કેપિટલ Nની વેલ્યુ છે એ આપણે બંને ફિગરની આપણે મૂકી દઈએ એમાં A ને B ફાઇન્ડ કરવા માટે. અને બીજામાં થશે log SE ઇઝ ઇક્વલ ટુ log A પ્લસ B log 10⁻6. એની પરથી એની આ બંને ઇક્વેશન ઉપરથી આપણને વેલ્યુ મળશે A ઇઝ ઇક્વલ ટુ -0.9 SUT ધ હોલ સ્ક્વેર અપોન SE અને બીની વેલ્યુ થશે -1/3 log 0.9 SUT અપોન SC, બરાબર. જો આ બંને વેલ્યુઝ આપણે A અને બીની SN ઇક્વલ ટુ A ઇન્ટુ કેપિટલ N હોલ રેઝ ટુ બીની વેલ્યુ મૂકી દઈએ, બરાબર. તો આપણે ફાઇનલી SN જે ઇક્વેશન ઓફ ફટિગ લાઇન છે એનું ઇક્વેશન મળશે SN ઇઝ ઇક્વલ ટુ SE ઇન્ટુ N અપોન 10⁻6 ધ હોલ રેઝ ટુ SE ઇન્ટુ N અપોન 10⁻6 રેઝ ટુ 1/3 log SE અપોન 0.9 SUT, બરાબર. આ થયું તમારું ફટિગ લાઇનનું ઇક્વેશન SNનું. હવે કેલ્ક્યુલેટ આની પરથી SNની વેલ્યુ ફાઇન્ડ કરવાની. આઈ રિપ્લેસ SE ઇન ધ ડિઝાઇન ઇક્વેશન. હવે SNની વેલ્યુ ફાઇન્ડ કરીને એને રિપ્લેસ કરીએ SE સાથે તો KF ઇન્ટુ સિગ્મા A ઇઝ ઇક્વલ ટુ SN અપોન N. આની પરથી આપણને ડિઝાઇન ઇક્વેશન મળી જશે અને એની પરથી આપણે ડાયામીટર મળશે. હવે ફ્લક્ચ્યુએટિંગ સ્ટ્રેસીસ. The failure points from fatigue tests made with different steels and combinations of mean and variable stress are plotted in figures as functions of stress amplitude and mean stress. Failure points of fatigue test માંથી આપણને જે મળ્યા સ્ટીલ્સના એ એમાં પ્લોટ કરવામાં આવે.
The most significant observation is that in general the failure point is little related to mean stress when it is compressive, but is very much a function of mean stress when it is tensile. Significant observation આપણને એ મળશે કે ફેલિયર પોઈન્ટ છે એ જ્યારે કમ્પ્રેસિવ સ્ટ્રેસ હોય ત્યારે મીન સ્ટ્રેસની ખૂબ જ બહુ નજીકની રિલેટેડ હોય, બરાબર, થોડું ઘણું રિલેટેડ હોય, બહુ ઓછું રિલેટેડ હોય. પણ જ્યારે ટેન્સાઇલ સ્ટ્રેસ હોય ત્યારે એ ઓલમોસ્ટ એક ફંક્શન થઈ ગયું મીન સ્ટ્રેસનું, બરાબર. એવરેજ સ્ટ્રેસ ઉપરથી આપણને ટેન્સાઇલ સ્ટ્રેસની વેલ્યુ મળી જાય, બરાબર. પ્રેક્ટિસમાં આપણે પ્રેક્ટિકલી જોવા જઈએ તો આની આનું મિનિંગ એ થાય ફટીગ ફેલિયર્સ આર રેર વેન મીન સ્ટ્રેસ ઇઝ કમ્પ્રેસિવ. આનો મિનિંગ એ થાય પ્રેક્ટિકલમાં કે જ્યારે કમ્પ્રેસિવ લોડ લાગતો હોય અથવા નેગેટિવ લોડ લાગતો હોય ત્યારે નેગેટિવ સ્ટ્રેસ લાગતો હોય ત્યારે ફટીગ ફેલિયર છે બહુ રેરલી થાય મટીરિયલમાં. પણ જ્યારે ટેન્શન લાગતું હોય ત્યારે ફટીગ ફેલિયર્સની ચાન્સીસ ઘણા વધી જાય, બરાબર, જ્યારે ટેન્શન લોડ અથવા તો મીન લોડ લાગતો હોય ત્યારે. હવે ગુડમેન મેથડ ફોર કોમ્બિનેશન સ્ટ્રેસ. કોમ્બિનેશન સ્ટ્રેસને ફાઇન્ડ કરવા માટે ગુડમેન મેથડ. A straight line connecting the endurance limit and ultimate strength is shown by line AB in figure given below. Follows suggestion of Goodman. જે નીચેનો ફિગર છે કે જેમાં એન્ડ્યોરન્સ લિમિટને અલ્ટિમેટ સ્ટ્રેન્થની લાઈન ને કનેક્ટ કરે છે જે લાઈન, બરાબર, ગુડમેન લાઈન એ છે એ બંને વચ્ચેનું કનેક્શન બતાવે છે. A Goodman line is used when the design is based on ultimate strength and may be used for ductile or brittle materials. Goodman line ક્યારે યુઝ થાય કે જ્યારે ડિઝાઇન છે આપણે અલ્ટિમેટ સ્ટ્રેન્થને ધ્યાનમાં લઈને કરવાની હોય, બરાબર, અને આ લાઈન છે ડક્ટાઇલ ઓર બ્રિટલ મટીરિયલ્સ બંને માટે યુઝ થઈ શકે, બરાબર. હવે બે ટ્રાયંગલ્સ આમાં સિમિલર છે, સીઓડી અને પીક્યુડી, બરાબર. સીઓડી તમે જુઓ અને પીક્યુડી તમે જુઓ, બંને ટ્રાયંગલ સિમિલર છે, બરાબર. તો પીક્યુ અપોન સીઓ ઇક્વલ ટુ ક્યુડી અપોન ઓડી થાય, પીક્યુ અપોન સીઓ અને ક્યુડી અપોન ઓડી, બરાબર. પીક્યુ અને સીઓ સિમિલર છે અને ક્યુડી ને ઓડી સિમિલર છે, બરાબર. તો પીક્યુ ઓપન સીઓ ઇક્વલ ટુ ક્યુડી ઓપન ઓડી બંનેનો રેશિયો સેમ થાય. હવે ઓડી છે આપણે ક્યુડી છે આપણે એ ઓડી માઇનસ ઓક્યુ થાય, એની ઉપરથી આપણને મળી જાય. તો ઓડી ક્યુડી ઓપન ઓડીને આપણે ઓડી માઇનસ ઓક્યુ ઓપન ઓડી લખી શકીએ. આપણે ડિનોમિનેટર સેમ છે એટલે ડિવાઈડ કરી નાખીએ એટલે 1 માઇનસ ઓક્યુ ઓપન ઓડી થાય, બરાબર. તો હવે આપણે પીક્યુ અને પીક્યુની વેલ્યુ મૂકીએ તો પીક્યુ કેટલું થાય, ક્યુ સિગ્મા વી, બરાબર. સિગ્મા વી અપોન સીઓની વેલ્યુ થશે સિગ્મા ઈ અપોન એફઈએસ, બરાબર. સિગ્મા વી અપોન સિગ્મા ઈ અપોન ડિવાઈડ બાય એફઈએસ ઇઝ ઇક્વલ ટુ 1 માઇનસ ઓક્યુની વેલ્યુ થશે સિગ્મા એમ, બરાબર, પીઆર જેટલી, અને ઓડીની વેલ્યુ થશે સિગ્મા યુ અપોન એફએસ, બરાબર. તો આપણને ઇક્વેશન મળી ગયું. હવે આપણે સિગ્મા વીની વેલ્યુ ફાઇન્ડ કરવાની. સિગ્મા આપણે જે સિગ્મા ઈ અપોન એફ ડિવાઈડ બાય એફએસ છે એને આપણે રાઇટ હેન્ડ સાઈડ ઉપર જવા દઈએ તો આપણે મળશે સિગ્મા ઈ અપોન એફએસ ઇન્ટુ 1 માઇનસ સિગ્મા એમ અપોન સિગ્મા યુ બાય ડિવાઈડ બાય એફએસ. એફએસને આપણે અંદર જવા દઈએ તો સિગ્મા ઈ ઇઝ ઇક્વલ ટુ સિગ્મા, તો આપણને મળશે સિગ્મા ઈ ઇન્ટુ 1 અપોન એફએસ મેં સિગ્મા એમ અપોન સિગ્મા યુ, બરાબર. અથવા 1 અપોન એફએસ છે ઇઝ ઇક્વલ આ ઇક્વેશન થશે, ફાઇનલ ઇક્વેશન 1 છે એ ગુડમેનનું ઇક્વેશન. 1 અપોન ફેક્ટર ઓફ સેફ્ટી ઇઝ ઇક્વલ સિગ્મા એમ અપોન સિગ્મા યુ પ્લસ સિગ્મા વી અપોન સિગ્મા ઈ. આ છે તમારું ગુડમેનનું ઇક્વેશન. હવે સોલરબર્ગ મેથડ જોઈએ આપણે. તો સ્ટ્રેટ લાઇન કનેક્ટિંગ ધ એન્ડ્યોરન્સ લિમિટ એન્ડ yield strength as shown by the line AB in the following figure follows the suggestion of Soderberg line. એક સ્ટ્રેટ લાઇન કે જે એન્ડ્યોરન્સ લિમિટને yield strength ને કનેક્ટ કરે છે લાઇન AB, બરાબર, એ છે એ સોડરબર્ગ લાઇન છે, બરાબર. આ લાઇન ક્યારે યુઝ થાય when the design is based on yield strength, ત્યારે yield strength ને ધ્યાનમાં લઈને આપણે ડિઝાઇન કરીએ ત્યારે, અને એને કહેવાય સોડરબર્ગ ફટીગ ફેલિયર સ્ટ્રેસ લાઇન, બરાબર. જો ફેક્ટર સેફ્ટી એક સુટેબલ લગાડવામાં આવે એન્ડ્યોરન્સ લિમિટને yield સ્ટ્રેન્થને તો એક સેફ સ્ટ્રેસ લાઇન આપણને સીડી મળી જાય જે એબીને પેરેલલ આપણે ડ્રો કરી શકીએ, બરાબર. અને લાસ્ટ છે મોડિફાઈડ ગુડમેન ડાયાગ્રામ. In the design of components subject to fluctuating stresses, the Goodman diagram is slightly modified to account for the yielding failure of components, especially at higher values of mean stress. જ્યારે ડિઝાઇન ઓફ કમ્પાઉન્ડ્સ આપણે સબ્જેક્ટ ટુ ફ્લક્ચ્યુએટિંગ સ્ટ્રેસ આપણે કરવાની હોય ત્યારે ગુડમેન ડાયાગ્રામ છે એ સ્લાઇટલી મોડિફાઈડ છે જે અને એ yielding ફેલિયરને અકાઉન્ટ કરે છે કમ્પાઉન્ડ્સને. ક્યારે? જ્યારે નોર્મલી જે સ્ટ્રેસની મિની સ્ટ્રેસની વેલ્યુઝ હોય એ હાયર હોય ત્યારે, બહુ વધારે હોય ત્યારે. The diagram is known as modified Goodman diagram is mostly widely used in the design of components subject to fluctuating stresses. કોઈ પણ જે કમ્પાઉન્ડ્સ ફ્લક્ચ્યુએટિંગ સ્ટ્રેસીસને
સબ્જેક્ટ થતા હોય ત્યારે એના ડિઝાઇન માટે આપણે મોડિફાઈડ ગુડમેન ડાયાગ્રામને યુઝ કરીએ. બરાબર. હવે મોડિફાઈડ ગુડમેન ડાયાગ્રામ ફોર ફ્લક્ચ્યુએટિંગ એક્સિયલ એન્ડ બેન્ડિંગ સ્ટ્રેસ. ફ્લક્ચ્યુએટિંગ એક્સિયલ અને બેન્ડિંગ સ્ટ્રેસ આમાં આપેલો છે. તો આમાં સિગ્મા એ તમને આપેલો છે. બરાબર. આ જે સેફ ઝોન છે એ બતાવેલો છે. હવે ફટીગ જે લેફ્ટ હેન્ડ સાઈડ છે સિગ્મા એની એમાં સિગ્મા એમ ઇઝ લેસ ધેન ઇક્વલ ટુ 0 અને રાઇટ હેન્ડ સાઈડ છે સિગ્મા એમ ઇઝ ગ્રેટર ધેન 0. તો અહીંયા આગળ જો જે લેફ્ટ હેન્ડ સાઈડ ઉપર જે હોરિઝોન્ટલ લાઇન છે એમાં સિગ્મા એ ઇઝ ઇક્વલ ટુ એસી અપોન એનએફ. એનએફ થયું તમારું ફેક્ટર ઓફ સેફ્ટી. જે ઇન્ક્લાઇન લાઇન છે અહીંયા આગળ છે સિગ્મા એ પ્લસ સિગ્મા એમ ઇઝ ઇક્વલ ટુ એસ વાય અપોન એન વાય. બરાબર. આ ઈલ્ડનું પોર્શન છે. એની આખી લાઈન જે નીચેનો જે એરિયા છે એ બધો સેફ ઝોન છે. બરાબર. એની અહીંયા એ સેફ ઝોનમાં તમારું મટીરિયલ ઝોનની સ્ટ્રેસ છે તો અહીંયા આગળ એ ફેલ નહીં થાય. જેનાથી વધારે વેલ્યુ છે તો એ ફેલ થઈ જશે. બરાબર. રાઇટ હેન્ડ સાઈડ ઉપર જોઈએ તો જે સૌથી પહેલો જે સી વાળો જે પોર્શન છે સી સુધીનો. બરાબર. ત્યાં આગળ થશે ઇન્ફાઇનાઇટ લાઈફ માટે સિગ્મા એ અપોન એસી પ્લસ સિગ્મા એમ અપોન એસયુટી ઇક્વલ ટુ 1 અપોન એનએફ. આ છે તમારું ગુડમેનનો ઇક્વેશન. જો ફાઇનાઇટ લાઈફ હોય તો સિગ્મા એ અપોન એસએન પ્લસ સિગ્મા એમ અપોન એસયુટી ઇઝ ઇક્વલ ટુ 1. આ ફાઇનાઇટ લાઈફ માટે. ને એની પછીનો જે નાનો કર્વ છે સી પછીનો ત્યાં આગળ ઈલ્ડ માટેનું જે ઇક્વેશન થશે સિગ્મા એ પ્લસ સિગ્મા એમ ઇઝ ઇક્વલ ટુ એસ વાય અપોન એન વાય. બરાબર. આ જો તમારો મોડિફાઈડ ગુડમેન ડાયાગ્રામ. હવે ડિઝાઇનનું એક્ઝામ્પલ જોઈ લઈએ આપણે કે આ રોટેટિંગ શાફ્ટ ઇઝ કેરિંગ 10,000 LB ફોર્સ. 10,000 પાઉન્ડનો ફોર્સ છે એઝ શોન. તો શાફ્ટ ઇઝ મેડ ઓફ સ્ટીલ વિથ અલ્ટિમેટ સ્ટ્રેન્થ 120 KSI અને યીલ્ડ સ્ટ્રેન્થ છે 90 KSI. બરાબર. આમાં તમારે જે કહેવાય ને કે ઓલા નથી આપેલા એસાઇનમેન્ટમાંથી પણ આપણે આમાં ફરીથી છતાં આપણે જોઈ લઈએ. The shaft is rotating at 1050 RPM and has a machine finish surface. Machine finish surface છે એની. બરાબર. ને એની RPM છે 1150. Determine the diameter for 75 minutes life. 75 મિનિટની લાઈફ માટે આપણે ડાયામીટર ફાઇન્ડ કરવાનો છે. યુઝ સેફ્ટી ફેક્ટર ઓફ 1.6. સેફ્ટી ફેક્ટર આપણે 1.6 યુઝ કરવાનો છે અને રિલાયબિલિટી 50%. બરાબર. હવે સપોર્ટ ફોર્સ આમાં આપણે આપેલા R1 છે એ 2,500 ને R2 છે એ 7,500. ક્રિટિકલ લોકેશન ઓફ ફિલેટ છે એ MA ઇઝ ઇક્વલ ટુ 2500 × 12. બરાબર. એની થશે 30 LB ઇંચ. આ છે તમારું મોમેન્ટ. બરાબર. ઓલ્ટરનેટિવ સ્ટ્રેસ સિગ્મા એ ઇઝ ઇક્વલ ટુ MC અપોન I. બરાબર. M બાય I. બરાબર. તો એ થશે 32 M અપોન પાઈ ડી ક્યુબ. આપણે ડી આપણી પાસે વેલ્યુ નથી સિગ્મા એ નથી એટલે સિગ્મા એ આપણને મળશે 305,577 અપોન ડી ક્યુબ. બરાબર. સિગ્મા એમ છે 0 થશે. સ્ટ્રેસ કોન્સન્ટ્રેશન ફેક્ટર આપણને આપેલો છે R બાય ડી 0.1 મળશે. ડી બાય ડી છે 1.5 ઇક્વેશન આમાં આપેલું છે. એની પરથી આપણને કેટીની વેલ્યુ મળશે 1.7. બરાબર. આપણે હજુ અત્યારે ડી 1 જેવું કરી લઈએ. સોરી આ કામ કરો. આ ઇક્વેશન થોડુંક કોમ્પ્લિકેટેડ છે. આપણે જવા દો. અહીંયા આગળ આની થિયરી પૂરી થાય છે પછી આપણે ન્યુમેરિકલ્સ આપણે તમારું જોઈ લઈશું. બરાબર. તો અહીંયા આગળ તમારું 10મા ચેપ્ટર પૂરું થાય છે. હવે એક્ઝામ્પલ્સ આપણે જોઈ લઈશું. થિયરી તમે જો કોઈ ડાઉટ્સ હોય તો તમે નીચે કોમેન્ટ સેક્શનમાં લખી શકો. તમારા સ્ટુડન્ટ્સ મને ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરી શકે છે. બરાબર. પ્લીઝ લાઇક શેર એન્ડ સબસ્ક્રાઇબ ટુ માય ચેનલ. ઇફ યુ હેવ એની ડાઉટ્સ પ્લીઝ રાઇટ ડાઉન ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. Thank you.